નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પાર્થસર નોબલ ગ્રુપ ઓફ સ્કૂલ તેમજ વાસુદેવ વિદ્યાલય ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 9 માં ચેપ્ટર નંબર 2 આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે તેની ચર્ચા કરતા, જેમાં આપણે શરૂઆતમાં સૌપ્રથમ મિશ્રણ એટલે શું, બરાબર, મિશ્રણની માહિતી મેળવી લીધી કે ભાઈ મિશ્રણ એટલે કે બે કરતા વધારે પદાર્થો એક સાથે ભળે તો તેને કહેવાય મિશ્રણ. મિશ્રણમાં આપણે બે પ્રકાર જોયા હતા, સમાન મિશ્રણ ને વિષમાન મિશ્રણ. સમાન મિશ્રણ એટલે કે તેઓ એકબીજાની અંદર એવી રીતે મિશ્ર થઈ જાય, દ્રાવ્ય થઈ જાય કે આપણે ફરીથી તેને અલગ કરી શકીએ નહીં. પછી આપણે જોયું વિષમાન મિશ્રણ કે એવું મિશ્રણ કે તે બંને મિશ્રિત તો છે પણ આપણે તેને ભૌતિક પદ્ધતિ દ્વારા શું કરી શકીએ, અલગ કરી શકીએ. બરાબર, બે પ્રકારના દ્રાવણ સમજ્યા હતા, આપણે મિશ્રણ સમજ્યા હતા. ત્યાર પછી આપણે થોડી દ્રાવણ વિશે પણ ચર્ચા કરી હતી કે ભાઈ દ્રાવણ એટલે શું. તેમાં આપણે વાત કરી કે ભાઈ દ્રાવણ એટલે એની અંદર મુખ્ય બે ઘટક આવે, એક આવે દ્રાવ્ય અને બીજું આવે દ્રાવક. એક શું આવશે, એક દ્રાવ્ય આવશે, બીજું આવશે દ્રાવક. જે પદાર્થ દ્રાવણની અંદર ઓગળશે એને કહેવાય દ્રાવ્ય, અને જેની અંદર ઓગળશે એને કહેવાય દ્રાવક. બરાબર, દ્રાવ્ય અને દ્રાવક બે ભેગા થાય તો બને દ્રાવણ. એમાં મેં ખાંડનું ઉદાહરણ આપ્યું તો ખાંડ અને પાણીનું. ખાંડ છે એ દ્રાવ્ય થઈ, ખાંડ ઓગળી ગઈ. શેમાં ઓગળી? પાણીમાં. તો પાણી દ્રાવ્ય થઈ, ખાંડ જે પાણી છે એ દ્રાવક થયું અને ખાંડ શું થઈ ગઈ, દ્રાવ્ય થઈ. બરાબર, પાણી શું થયું, દ્રાવક, અને ખાંડ છે તે દ્રાવ્ય. બરાબર, તેની બધી દ્રાવણની તમને ખબર પડી ગઈ હતી. ત્યાર પછી આપણે ઘણા દ્રાવણને ઉદાહરણ જોયા હતા, પ્રવાહી વાયુ, ઘન વાયુ, ઘન પ્રવાહી, પ્રવાહી પ્રવાહી. બરાબર, આ દરેક વિશે થોડી માહિતી મેળવી. હવે દ્રાવણ છે ને તેની આપણે થોડી માહિતી મેળવવાની છે. એના ગુણધર્મો થોડાક આપણને આપ્યા છે, તે અગત્યના છે. બરાબર, ગુણધર્મો 2 માર્ક્સમાં પૂછાય છે અને 3 માર્ક્સમાં પૂછી શકાય. ચાલો, તમને એવું પૂછે કે દ્રાવણ એટલે શું, દ્રાવણના ગુણધર્મો જણાવો, તો એ 3 માર્ક્સમાં ક્વેશ્ચન પૂછી શકાય. સૌપ્રથમ આપણે સમજીશું દ્રાવણના ગુણધર્મો. દ્રાવણ છે એ સમાન મિશ્રણ છે. દ્રાવણ શું છે, સમાન. સમાન એટલે કે જે દ્રાવણ બનાવવામાં આવ્યું છે એના અંદરના જે ઘટકો રહેલા છે તેઓ એકબીજાની અંદર ખૂબ સારી રીતના મિશ્રિત થઈ જાય છે. તેઓ એકબીજાથી અલગ રહેતા નથી, તેઓ એક રસ બની જાય છે. જેમ કે આપણે પાણી છે, બરાબર, અને દૂધ છે, તો દૂધની અંદર આપણે પાણી નાખશું તો આપણે એને અલગ ન કરી શકીએ કે એને જોઈ ન શકીએ. બરાબર, પાણી છે એમાં આપણે ખાંડ ઓગાળશું તો પણ એ જ વસ્તુ થશે કે ખાંડ છે પાણીની અંદર એવી રીતના ઓગળી જશે કે આપણને ખબર જ નહીં પડે કે પાણીની અંદર ખાંડ ઓગળેલી છે. બરાબર, એટલે કે જે ઘટકો છે તેઓ એકબીજાની અંદર ખૂબ સારી રીતે મિશ્રિત થઈ જાય છે. એટલે આપણે કીધું સમાન મિશ્રણ. દ્રાવણ કેવા હોય, સમાન મિશ્રણ. ત્યાર પછી દ્રાવણના કણોનો વ્યાસ 1 nm એટલે કે નેનોમીટર. કેટલો? નેનોમીટર. એની વાત કરીએ આપણે તો 10⁻⁹ દ્રાવણના કણોનો વ્યાસ 1 નેનોમીટર એટલે કે 10⁻⁹ કરતા ઓછો. નેનોમીટર છે ને ખૂબ નાનો એકમ છે. આપણે ઉપર 1 લખીને છેદમાં 1 લખવું ને પાછા 9 મીટર કરવું, બરાબર, તો જે જવાબ આવે ને એના કરતા એના જેવડો નાનો તો 10⁻⁹. 1 નેનોમીટર એટલે 1 મીટર. આપણે વાત કરીએ 1 મીટરની તો 1 મીટર બરાબર 10⁻⁹ નેનોમીટર થાય. -9 એટલે ખૂબ નાનો, આપણે નરી આંખે જોઈ શકીએ નહીં. બરાબર, એટલે કણો કહેવાય ખૂબ નાનો. આપણે જનરલી વાત કરીએ ને તો જે બેક્ટેરિયા છે ને 5000 નેનોમીટર આપણે માઇક્રોસ્કોપમાં જોઈ શકીએ. બરાબર, ત્યાર પછી આપણે વાત કરીએ તો કે ભાઈ આપણો મનુષ્યનો વાળ છે, બરાબર, મનુષ્યનો વાળ તો 10,000 નેનોમીટરમાં તે આપણે જોઈ શકીએ છીએ. 50,000 નેનોમીટર એટલે આપણે ક્યાં સુધી જોઈ શકીએ નરી આંખે કે જે પદાર્થ 10,000 નેનોમીટર
કરતા મોટો હોય ને એ આપણે નરી આંખે જોઈ શકીએ. 10,000 નેનોમીટર કરતા જેનું કદ મોટું હોય ને એ આપણે જોઈ શકીએ. આનો વ્યાસ કેટલો છે? 1 નેનોમીટર કરતા ઓછો. તો આપણે નરી આંખે જોઈ શકીએ નહીં. એના કણ કેવો હોય? ખૂબ નાના. દ્રાવણના કણો અતિ સૂક્ષ્મ હોવાને કારણે પ્રકાશનું પ્રકિરણ કરી શકતા નથી. તેથી જ દ્રાવણ પ્રકાશનો માર્ગ જોઈ શકાતો નથી. આપણે સૌથી પહેલા વાત કરી દીધી કે ભાઈ અંદર જે દ્રાવણના કણો છે કેવા છે? ખૂબ નાના છે. બરાબર. હવે આપણને કણો દેખાવાના નથી અને ખૂબ નાના છે એટલે પ્રકાશનું પ્રકિરણ કોને એની વાત કરું. હું તમને સિમ્પલ કહું કે તમને આપણે ગ્લાસમાં પાણી ભર્યું છે, બરાબર, તો એની અંદર હું ચૂનો ભલાડું, બરાબર, ચૂનો, અને આપણે એને હલાવશું તો તમને અંદર કણ દેખાશે, બરાબર. અને પછી એની અંદર હું ટોર્ચ લાઇટ કરીશ ને તો મને આમ કહેવાય ને ઓલા કણ દેખાશે, અંદરથી જે પ્રકાશ પસાર થતો હોય છે એ દેખાશે, બરાબર. તો પ્રકિરણ એટલે શું કે જે અંદરના કણ હોય ને એની અંદર પ્રકાશ અથડાય અને ત્યાંથી ભટકાય શું આવે? પાછો આવે. એને કહેવાય પ્રકિરણ. કે જે ઓલા કણ હોય ને દ્રાવણની અંદરના કણ એની સાથે અથડાય પ્રકાશ અને ત્યાંથી અથડાઈને શું આવે? પાછો આવે. એટલે પ્રકાશનું પ્રકિરણ. ત્યાંથી પ્રકાશ સુધી જાય ફેલાય. પણ આમાં કણ કેટલા હોય છે? બહુ નાના હોય. એટલે આપણે જ્યારે પ્રકાશ અંદર ફેંકશું તો આપણને કણ નહીં દેખાય અને જે પ્રકાશ છે એ પાછો કહેવાય ને પ્રકાશ જે પ્રકિરણ થાય પ્રકિરણની ઘટના પણ જોવા મળશે નહીં. કારણ કે આના કણ કેવા છે? ખૂબ નાના. બાકી જો કણ મોટા હોય તો શું થાય કે જ્યારે આપણે પ્રકાશ અંદર પસાર કરી તો જે કણ હોય એની સાથે પ્રકાશ અથડાય અને ત્યાંથી પ્રકિરણ થાય. આપણે જે પ્રકાશનો લીસોટો થતો હોય ને એ લીસોટો પણ આપણે જોઈ શકીએ કારણ કે પ્રકાશનું પ્રકિરણ થાય છે. પણ દ્રાવણ છે તો એની અંદર પ્રકાશનું પ્રકિરણ થતું નથી કારણ કે જે અંદર કણો છે તે કેવા છે? ખૂબ નાના છે, બરાબર. અને તેથી આપણે પ્રકાશનો માર્ગ જોઈ શકતા નથી. દ્રાવણને ગાળણ ક્રિયા દ્વારા અલગ કરી શકાતા નથી. હવે ગાળણ ક્રિયા એટલે આપણે ખબર છે કોઈ વસ્તુ ગાળવાની, આપણે પાણી જનરલી ગાળીને પીતા હોય છે. એની સિવાય હું તમને કહું ચાલો ખાંડનું પાણી, મીન્સ કે પાણીમાં મેં ખાંડ ઓગાળી દીધી, હવે હું ગાળીશ તો પાણીમાં ખાંડ વહી જશે? નો જાય, બરાબર. જેમ કે હું દૂધ છે, દૂધમાં પાણી નાખી દીધું, દૂધને ગાળી લઈશ તો પાણી વહી જશે? નો જાય. એટલે કે દ્રાવણ એવી વસ્તુ છે કે એકવાર બની ગઈ પછી આપણે એને અલગ કરી શકીએ નહીં. આપણે એને ગાળવાથી પણ અલગ કરી શકીએ નહીં. માત્ર જે કચરો હોય દૂર થાય, બાકી ઘટકો અંદરથી છૂટા પડે નહીં. પાણી જે ગળ્યું છે તો ગળ્યું હશે, પાણીમાં મીઠું આપણે ઉગાડ્યું છે તો તમે ગાળશો તો પાણી તો તમને ખારું લાગશે કારણ કે જેના કણો છે એકબીજાની અંદર ભળી ગયા છે. આપણે એને ગાળવાથી અલગ કરી શકતા નથી. જે લાસ્ટ છે તેને ખલેલ પહોંચાડ્યા વગર રાખી મૂકતા તળિયે બેસી જતા નથી, બરાબર. એમાં શું હોય? અમુક જે દ્રાવણો છે એની અંદર શું હોય કે એના કણો છે ને તરતા હોય. સિમ્પલ તમે ચૂનાનું એક્ઝામ્પલ આપો. પાણીમાં મેં ચૂનો નાખ્યો પછી મેં હલાવ્યું દ્રાવણ. અત્યારે તમે જોશો ને તો ગ્લાસની અંદર તમને નાના ટપકા ચૂનોનો દેખાશે, અંદર કણ તરતા હશે ને દેખાશે. આપણે ટોર્ચ કરશું ને તો ટોર્ચનો પ્રકાશ એમાંથી પસાર થશે ને પ્રકાશનો માર્ગ આપણે જોઈ શકીશું. પણ જે સમાન દ્રાવણ છે, સારી રીતે મિશ્રણ થયું છે, એના કણો છે ને ઉપર જ તરતા હોય. પછી જો ચૂનાનું પાણી છે ને તો શું તમે જોયું હશે જનરલી કે ભાઈ ચૂનો છે ને આપણે પાણીમાં પલાળ્યું તો એને થોડોક ટાઈમ તમે રહેવા દો ને તો શું થઈ જશે કે જે પાણી હશે ને એ ઉપર આવી જશે અને ચૂનો ક્યાં બેસી જશે? નીચે. તો એ સમાન દ્રાવણ થયું કહેવાય નહીં. ચૂનો નીચે બેસી જશે અને પાણી ક્યાં રહેશે? ખાલી ઉપર. તો આમાં સમાન દ્રાવણમાં જે દ્રાવણ છે એના ગુણધર્મોમાં એ આવતું નથી. આના કણ છે એ કેવા છે? ખૂબ નાના છે અને તમે એમને રાખી મૂકો ને તો એ ઉપર તરતા જ રહેશે, એ નીચે તળિયે બેસી જશે નહીં. પણ જે ચૂનાનું દ્રાવણ તમને એક્ઝામ્પલ આપ્યું તો આપણે આગળ આવશે નિલંબિત કણો આવશે, નિલંબિત દ્રાવણ આવશે, તેને એમાં આપણને ખબર પડશે, બરાબર, કે કયા દ્રાવણો છે કેવા પ્રકારના. જે દ્રાવણ છે ને એના કણો નીચે બેસી જશે નહીં. બાકી અમુક વસ્તુ હોય તેમાં શું થાય કે આપણે થોડીક વાર રાખી મૂકી એટલે ધીરે ધીરે શું થાય? નીચે બેસી જાય. પણ આમાં દ્રાવણ એવું થશે નહીં, બરાબર. પછી દ્રાવણના ઘણા બધા પ્રકાર આવે. નિલંબિત દ્રાવણ આવે, કલેલ દ્રાવણ આવે, બરાબર. તો આપણે એ બધું આગળ શીખવાનું જ છે. પણ આજે જે આપણે શીખ્યા ને એ
દ્રાવણ, ખાલી દ્રાવણ હોય નોર્મલ દ્રાવણ, એના બેઝિક ગુણધર્મો છે, અમુક સાદા ગુણધર્મો. એટલે તમને 2 માર્ક્સમાં 3 માર્ક્સમાં એવું પૂછી શકે કે ચલો દ્રાવણ એટલે શું અને દ્રાવણના ગુણધર્મો જણાવો. તો આપણે દ્રાવણ ખબર જ છે બરાબર કે દ્રાવણ છે એ મુખ્ય 2 ઘટકોથી બનશે, દ્રાવ્ય અને દ્રાવક. બરાબર, એ લખો તો એ ચાલે, અથવા તમે લખો કે 2 કે 2 કરતા વધારે પદાર્થના ઘટકો ભેગા થઈ જે બનાવે એને દ્રાવણ કહેવાય, તે પણ ચાલે. બરાબર, અને ત્યાર પછી જે આપણે દ્રાવણના ગુણધર્મો જોયા, તો ગુણધર્મો છે જે 4 5 હોય, 5 તમારા ગુણધર્મો લખશો એટલે તમને 2 કે 3 માર્ક્સમાં આરામથી પૂછાઈ શકે. બરાબર, વધુ જે આપણે વાત કરવાની છે દ્રાવણની છે, પણ દ્રાવણની શું છે? સાંદ્રતા. બરાબર, ટોપિક છે તે આપણે આપણા વિડીયોમાં જોશું, પણ થોડી માહિતી આપી. આના પછીનો જે વિડીયો છે ને આપણે દ્રાવણની સાંદ્રતા, એટલે તમે થોડું વાંચી લેજો એટલે તમને આઈડિયા છે, સમજી લો કે દ્રાવણની સાંદ્રતા. બરાબર, સાંદ્રતા વિશે આપણે શીખવાનું છે. પછી દ્રાવ્યતા, કે ભાઈ કોઈ પદાર્થ છે તેની અંદર કેટલો પદાર્થ ઓગળી શકે. બરાબર, આ બધી વિશે તમે થોડું વાંચી લેજો. દ્રાવ્યતા કોને કહેવાય કે હું તમને 1 ગ્લાસ લીધો પાણીનો, તેમાં મેં 2 ચમચી ખાંડ નાખી, ઓગળી ગઈ, 3 ઓગળી ગઈ, 4 ઓગળી ગઈ, પછી હું 10 નાખી તો શું ઓગળે? કારણ કે એની લિમિટ હોય. બરાબર, એને કહેવાય સોલ્યુબિલિટી અથવા દ્રાવ્યતા. તેના વિશે પણ આપણે સમજશું. બરાબર, પછી કોઈ પણ પદાર્થ છે સાંદ્રતા કેવી રીતે નક્કી કરશું કે કેટલું સાંદ્ર છે, કેટલું મંદ છે. બરાબર, આ દરેક માહિતી આપણે આવનારા વિડીયોમાં જોશું. ત્યાં સુધીમાં દ્રાવણ એટલે શું અને દ્રાવણના જે ગુણધર્મો છે એ ખાસ લખીને પાકા કરવાના. બધું જે છે તે આપણે આવનારા વિડીયોમાં જોશું. થેન્ક યુ.